ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો. દરેક વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. CCCH 301માં મારે જે તમને અભ્યાસ કરાવવાનો છે એ અભ્યાસમાં આજે હું રેઝોનન્સ વિશેની માહિતી લઈને તમારી સમક્ષ આવ્યો છું. દરેક વિદ્યાર્થી મિત્રો, રેઝોનન્સ સંસ્પંદન એટલે શું? સંસ્પંદન થવા માટેની શરત કઈ છે? સંસ્પંદન ક્યારે ઉદ્ભવશે? એના વિશેની જે કંઈ પણ માહિતી છે એ મારે તમારી સમજવાની છે અને એની એપ્લિકેશન્સ. બરાબર? સંસ્પંદનના આધારે કયું સંયોજન વધુ એસિડિક છે, કયું તે પણ આપણે નક્કી કરી શકીએ છીએ. એરોમેટિક ઇલેક્ટ્રોફિલિક સબસ્ટિટ્યુશન રિએક્શનમાં આપણે કેવા ગ્રુપ એન્ટર કરીએ અને કેવા ગ્રુપ ઇલેક્ટ્રોન વિથડ્રોઈંગ ગ્રુપ અને ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ એટલે કે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ અને ઇલેક્ટ્રોન દાતા સમૂહ ને આધારે એની રિએક્ટિવિટીમાં એટલે કે ઇલેક્ટ્રોન ઘનતામાં વધારો ઓછો કરવાથી કોઈ પણ બેન્ઝીનના રિંગના રિએક્શનમાં શું ફેરફાર જોવા મળે છે એ આપણે રેઝોનન્સ ઇફેક્ટના આધારે સમજીશું. તો હેડિંગ આપો, રેઝોનન્સ એટલે શું? સંસ્પંદન. રેઝોનન્સ સંસ્પંદન અસર બરાબર. સંસ્પંદન રેઝોનન્સ અસર એટલે શું? બરાબર. આ અસર છે એ કાયમી અસર છે. આ અસરમાં સંસ્પંદન સૂત્રો એ કાલ્પનિક છે, પરંતુ સંસ્પંદન હાઇબ્રિડ એ ગુજરાતીમાં કહેવાય છે સંકરણ એ સાચું બંધારણીય સંસ્પંદનમાં જે એરો દર્શાવવામાં આવે છે, સંસ્પંદનને એરો જે દર્શાવવામાં આવે છે, ઓછા વિદ્યુતનું તત્વથી વધુ વિદ્યુતનું તત્વ દર્શાવવાનું. ઇન શોર્ટ, કહેવાનો મતલબ એ છે કે જે કાર્બોનિલ સમૂહ છે સી ડબલ બેરો તો હંમેશા ઓછું વિદ્યુતઋણ છે એ વધુ વિદ્યુતઋણ તત્વ છે એને ઇલેક્ટ્રોનનું દાન કરે છે. ઇલેક્ટ્રોનનું દાન કરશે માટે અહીંયા પાસે પોઝિટિવ ચાર્જ, આના ઉપર નેગેટિવ ચાર્જ, અહીંયા બે લોન છે જ.
બરાબર હંમેશા ઓછા વિદ્યુત ઋણથી વધુ વિદ્યુત ઋણ તરફ ક્યારેય એવું નહીં બને કે આ વધુ વિદ્યુત ઋણ તત્વ છે એ ઓછા વિદ્યુત ઋણ તત્વને ઇલેક્ટ્રોન રોંગ ઓકે તો આ કન્સેપ્ટ ખાસ ધ્યાનમાં તમારે રાખવાનો ખ્યાલ આવી ગયો તો સંસ્પંદન જે અસર હતી એ અસરમાં આપણે જે મુદ્દાઓનું ડિસ્કશન કરવાનું છે બરાબર આ અસર પરમેનન્ટ ઇફેક્ટ છે આ અસરમાં સંસ્પંદન સંકરણ એ સાચું બંધારણીય સૂત્ર ધરાવે છે સંસ્પંદનમાં ઓછા વિદ્યુત ઋણ તત્વોથી વધુ વિદ્યુત તત્વ તરફ એરો દર્શાવવામાં આવે છે બીજા જે મુદ્દાઓ છે એ લઉં છું આ અસરમાં લખો આ અસરમાં આ અસર એક જ સમતલમાં રહેલા આ અસર એક જ સમતલ રહેલા પરમાણુ વચ્ચે બરાબર હવે મેં હેડિંગ આપું છું રેઝોનન્સની વ્યાખ્યા આ મુજબની છે delocalization of pi electron is known as અહીંયાથી જ રેઝોનન્સના 5 થી 6 પ્રકાર પડે છે બરાબર જે પાઈ ઇલેક્ટ્રોનનું સ્થળાંતર છે કાર્બ કેટાયન સાથે કાર્બ એનાયન સાથે ફ્રી રેડિકલ સાથે કે પછી કોઈ અબંધકાર ડબલ બોન્ડ વચ્ચે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વચ્ચે અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને કાર્બ કેટ આયન વચ્ચે આ જે 5 થી છે જે પોસિબિલિટી છે એમાં તમને રેઝોનન્સ ઇફેક્ટ જોવા મળે છે એ આપણે એક પછી એક ચર્ચા કરીશું બરાબર તો અહીંયા આ વ્યાખ્યા આવી ગઈ આ અસરમાં delocalization ઓફ પાઈ ઇલેક્ટ્રોન જે થાય છે બરાબર કાર્બનની વેલેન્સી કાર્બનની આ અસરમાં કાર્બનની સંયોજકતા 5 અને નાઇટ્રોજન કે ઓક્સિજન નાઇટ્રોજનની સંયોજકતા 4 જોવા મળતી તો આપણે કંઈક ખોટું કરી રહ્યા દાખલા તરીકે તમને એક ઉદાહરણ આપું છું કે આ એક કાર્બોનેટ આયન છે નેગેટિવ ચાર્જ હવે સપોઝ કે આ પાઈ ઇલેક્ટ્રોનનું સ્થળાંતર અહીંયા આ નેગેટિવ ચાર્જ પાઈ ઇલેક્ટ્રોન છે એ નેગેટિવ ચાર્જ બને બરાબર અને સપોઝ કે ઓકે આ પાઈ ઇલેક્ટ્રોનનું સ્થળાંતર અહીંયા થાય છે તો આપણે જોઈએ છીએ CO પાઈ ઇલેક્ટ્રોનનું બનશે નેગેટિવ ચાર્જ આ નેગેટિવ ચાર્જ અને જે આ લોન પેર છે એનો બનશે ડબલ બોન્ડ
ઓકે, દરેક વખતે દર્શાવવું જરૂર. પાઈ ઇલેક્ટ્રોન છે એનો બનશે નેગેટિવ ચાર્જ અને નેગેટિવ ચાર્જ એનો બનશે V1. ઓકે, ચાર્જ બરાબર. લાસ્ટમાં જોઈ શકશો કે જોઈ શકો છો C ડબલ આ કાર્બનિક આયનમાં રેઝોનન્સ તમે જોઈ શકો છો. એ ચાર સંયોજકતા જોવા મળે, પરંતુ પાંચમી સંયોજકતા આપણે જોવા મળતી નથી. એ જ રીતના નાઇટ્રેટ આયનમાં પણ તમે કરી શકો છો. તો આપણે આગળ જોઈએ છીએ કે આગળનું તદુપરાંત આ અસરમાં આ અસરમાં પરમાણુ સ્થાનમાં ફેરફાર થતો આ અસરથી અસરથી પરમાણુના સ્થાનમાં કોઈ ફેરફાર નથી થતો. ખાલી કેનું ચેન્જ થાય છે? કેટાયન પાઈ આ અસર અણુની સ્થિરતામાં વધારો જોવા મળે છે. અને અણુની પોટેન્શિયલ ઊર્જા આ અસર વડે આ અસર કોઈ ચિંતા ઉપરાંત અણુની ક્રિયાશીલતામાં વધારો જોવા ક્રિયાશીલ સમૂહ દાખલ કરવા ઓકે, તો આ જે પોઈન્ટ્સ મેં વિશે ડિસ્કશન કરેલું છે એ પોઈન્ટ્સ એવું કહેવા માંગે છે કે પરમાણુના સ્થાનમાં નહીં, ખાલી પાઈ ઇલેક્ટ્રોન છે. અણુની સ્થિરતામાં વધારો થાય છે. અણુની કોઈ પણ અણુ છે એની સ્થિરતામાં વધારો જોવા મળે છે. જ્યારે એની પોટેન્શિયલ એનર્જીના મૂલ્ય, ઉર્જાના મૂલ્યમાં ઘટાડો જોવા મળે. આ અસરથી કોઈ પણ અણુની સ્થિરતા ઉપરાંત
અણુની ક્રિયાશીલતામાં વધારો કરવા માટે કયા ક્રિયાશીલ સમૂહ દાખલ કરવા તે જાણી શકાય. આ મુદ્દા વિશે આપણે તો એની પોસિબિલિટી છે એ પોસિબિલિટી ચેક કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ કયા કયા સંસ્કૃતિ થઈ છે. જોઈએ આપણે હંમેશા વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે સંસ્કંદનમાં જે એરો નોટ કરો છો એ એરો પરફેક્ટ હોવો જોઈએ. એરો તમે જે નોટ કરશો એ એના ઉપર ઘણું બધું મહત્વ હોય છે. એટલે સંસ્કંદન સૂત્રો દોરતા આવડવા જોઈએ. કોઈ પણ અણુ આપણે આપી દઈએ, બરાબર, જોઈએ છીએ આપણે અહીંયા આપણે જોઈ લઈએ કે એના જે પ્રકાર પડે છે કે કાર્બોકેટાયન પહેલો પ્રકાર છે કાર્બોકેટ આયન અને દ્વિબંધ વચ્ચે જો બેન્ઝીન નો લઈએ ને આપણે તો એમ કહેવાય કે આપણે સમજ્યા નથી, પણ જ્યારે ડિસ્કશનમાં આવશે ત્યારે આપણે લઈશું. અત્યારના જોઈએ કે આ એક કાર્બોકેટાયન છે, બરાબર, અહીંયા કાર્બોકેટાયન અને આ દ્વિબંધ. તો આ જે દ્વિબંધ છે એ દ્વિબંધ ના ઇલેક્ટ્રોન બાજુના કાર્બન પર છે. તો આ દ્વિબંધથી, બરાબર, આ દ્વિબંધ અહીંયા આગળ ચેન્જ થાય છે. તો આ દ્વિબંધ માઇગ્રેશન અહીંયા આગળ જોવા મળશે. આ કાર્બોકેટાયન અહીંયા જોવા મળે છે. આ એરો હું રિવર્સિબલ પણ લખી શકું છું. કઈ રીતના? કારણ કે આ રેઝોનન્સ એરો છે અને સંસ્પંદનની સંજ્ઞા અથવા તો એરાથી દર્શાવવામાં આવે છે. આ ઓછી વિદ્યુત ઋણતાથી વધુ વિદ્યુત ઋણતા તરફ જતો હોય યુનિવર્સલ એરો. ઓકે, અહીંયા જે રિવર્સિબલ રિએક્શન આ રીતનું જુઓ. આ હતી ફર્સ્ટ પોસિબિલિટી. કાર્બોકેટાયન એ રિવર્સિબલ પ્રોસેસ છે, બરાબર. એમાં કાર્બોકેટાયન અને દ્વિબંધ વચ્ચે જે સંસ્પંદન થાય છે એ કયા પ્રકારનું આપણે જોવા મળે છે, બરાબર. હવે આપણે આમાં જ બીજો મુદ્દો લઈએ કે સંસ્પંદન કાર્બ એનાયન અને દ્વિબંધ વચ્ચેનું સંસ્પંદન. તો અહીંયા તમને વધારે ખ્યાલ આવશે કે આ એક અહીંયા ધ્યાન રાખજો, આ કાર્બન આયન છે. એનું જ્યારે કાર્બન આયનનો બનશે ડબલ બોન્ડ અને ડબલ બોન્ડનો બનશે, આ ખાસ ધ્યાન છે. અહીંયા એક જ એરોથી ફ્લો કરવામાં આવતો હતો, અહીંયા બે એરો લેવામાં આવે છે. તો આ જે કાર્બન આયન છે, કાર્બન આયનનો બનશે દ્વિબંધમાં રૂપાંતરણ, દ્વિબંધનો બનશે. આ પણ રિવર્સિબલ પ્રોસેસ છે. રિવર્સિબલ પ્રોસેસ માટે અહીંયા આપણે શું થયું? આનું ડબલ બોન્ડનો બન્યો એને. હવે જોઈએ એક ત્રીજો મુદ્દો અને પછી આપણે આને થોડી પ્રેક્ટિસ કરશું, બરાબર. કાર્બોકેટાયન એનાયન, બરાબર. અહીંયા હું તમને સમજાવવા જઈ રહ્યો છું કે એના વચ્ચેનું ઓડ ઇલેક્ટ્રોન અથવા તો ફ્રી રેડિકલ અને દ્વિબંધ છે એના વચ્ચેનું જે સંસ્પંદન થાય એ કઈ રીતનું જોઈએ ને? આપણે સંસ્પંદન જોઈએ, એક્સિલેન્ટ સંસ્પંદન છે. જરાક ધ્યાન રાખજો વિદ્યાર્થીઓ કે અહીંયા ખાસ ધ્યાન રાખજો.
આ એક ફ્રી રેડિકલ. હવે આ જે બંધ બનેલો છે એ એક ઇલેક્ટ્રોન આના શેરિંગથી, એક ઇલેક્ટ્રોન અહીંયા શેરિંગથી, બરાબર. હવે શું થાય છે, આ એક ઇલેક્ટ્રોન છે એ અહીંયા આવશે. ઓકે, આને કહેવાય છે ફિશ હુક એરો. આ ઇલેક્ટ્રોન અહીંયા આવે છે, બરાબર. આ ઇલેક્ટ્રોનનો બનશે ફ્રી રેડિકલ. અહીંયા એક ઇલેક્ટ્રોન અહીંયાથી આવ્યો, આને કહેશું ફિશ is converted into, okay, I દ્વિબંધ અહીંયા હશે. આ જે કઈ મારા ફ્રી રેડિકલ છે એનું ફીસ ઉપર એ લોકો અહીંયાથી બનશે, અહીંયા આવશે, આ એક ઇલેક્ટ્રોન આમાં આવશે, આ એક ઇલેક્ટ્રોન અહીંયા આવે છે, એક ઇલેક્ટ્રોન અહીંયા આવશે. અહીંયા જે આપણે ફ્રી રેડિકલ જોવા મળ્યું હતું આ એક, બરાબર. અને આ બે અલગ અલગ ફ્રી રેડિકલ છે જે માઇગ્રેટ થઈ અને તો આ ત્રણેય ફ્રી રેડિકલ વચ્ચે જે સંસ્પંદન જોવા મળતું હતું એના લીધે એની સ્થિરતાના મૂલ્યમાં જે ફેરફાર જોવા મળે છે એ આપણે દર્શાવવાનું. તો આપણે આગળનો પોઈન્ટ જોશું. અહીંયા શું થાય છે, બે ઇલેક્ટ્રોનમાંથી એક ઇલેક્ટ્રોન અહીંયા આગળ આવે છે, બરાબર. આ ઇલેક્ટ્રોન અહીંયા આગળ આવે છે, એનો બને છે દ્વિબંધ, અને એક ઇલેક્ટ્રોન છે એનો બને છે ફ્રી રેડિકલ. તો એ જ પ્રોસેસ રિવર્સ છે કે આ દ્વિબંધ છે એમાંથી એક ઇલેક્ટ્રોન ફી શું એરોથી દર્શાવવામાં આવે છે, બરાબર. એક જ સાઈડ એરો હોય છે, એક ઇલેક્ટ્રોનનું બને છે ફ્રી રેડિકલ, બીજા એક પાઈ ઇલેક્ટ્રોન હોય છે એ એક ઇલેક્ટ્રોન અહીંયા શેરિંગ કરશે અને આ અબંધ ફ્રી રેડિકલ છે એનો બને છે પાઈ બંધ. તો આ ખાસ આપણે જોવાનું છે, આના વિશે ખાસ ડિસ્કશન આપણે કરવાનું છે, અને આના આપણે થોડાક એક્ઝામ્પલ પછી આગળ. સંસ્કંદન સૂત્રો ડ્રો કરતા આવડવા જોઈએ દરેક વિદ્યાર્થી, બરાબર. જોઈએ છે આપણે સંસ્કંદન કાર્કેટાઇન અને બેન્ઝીન. ખાસ બેન્ઝીન રિંગના જે ક્વેશ્ચન્સ છે તે વધારે પૂછાય. અહીંયા આગળ તમે જોઈ શકશો કે શું થાય છે, કાર્કેટાઇન આ જે દ્વિબંધના ઇલેક્ટ્રોન છે કાર્કેટાઇનને આપે છે કાર્કેટાઇન. આ દ્વિબંધના ઇલેક્ટ્રોન છે અહીંયા માઇગ્રેટ થાય છે અને આ અહીંયા આગળ આપણે જોઈએ છીએ અહીંયા આગળ આવશે. ચાર્જ
કે આપણે ડિસ્કશન કરીએ સૌથી પહેલા કે ચોથો પ્રકાર જોઈએ આપણે ચોથા પ્રકાર પછી આપણે આગળ એના એક્ઝામ્પલ્સ સાથે લઈશું બરાબર ચોથો પ્રકાર જે છે ચોથો પ્રકાર આ રીતના જોવામાં આવે છે કે ચોથો પ્રકાર આ રીતના છે કે ફોર્થ પ્રકાર શું કહે છે કે જે અબંધકારક ઇલેક્ટ્રોન અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને દ્વિબંધ સંસ્પંદન તો જોઈએ છીએ આપણે દ્વિબંધ વચ્ચેનું સંસ્પંદન અહીંયા જોઈએ છે કે એક NH2 અણુ લઉં છું NH2 અથવા તો બરાબર તો NH2 નો બને છે આપણે NH2 નો બને છે ડબલ બોન્ડ અને ડબલ બોન્ડ નો બનશે નેગેટિવ ચાર્જ જોઈએ આપણે આ જે સંસ્પંદન બરાબર આ ઇલેક્ટ્રોન દાન કરે છે દાન કરતો હોવાથી પોઝિટિવ ચાર્જ અહીંયા બને છે બરાબર અહીંયા બને છે નેગેટિવ ચાર્જ દ્વિબંધ બનશે નેગેટિવ ચાર્જ હવે જોઈએ હવે આવે છે કે આ રીતના શું થાય છે આ નેગેટિવ ચાર્જ છે એનું બાજુના કાર્બન ઉપર થશે અહીંયા આવશે નેગેટિવ ચાર્જ પાઈ બંધ નો બનશે નેગેટિવ ચાર્જ નો બનશે પાઈ બંધ અને પાઈ બંધ નો બનશે નેગેટિવ ચાર્જ ઓકે હવે અહીંયા જોઈએ છીએ આપણે કે પાઈ બંધ નો બનશે નેગેટિવ ચાર્જ અને નેગેટિવ ચાર્જ અહીંયા સંસ્પંદનમાં આવશે અહીંયા જોઈએ છીએ આ આવશે નેગેટિવ ડબલ બોન્ડ અહીંયા આવશે નેગેટિવ ચાર્જ આનો બનશે ડબલ બોન્ડ બોન્ડ પેર જે આપણે બંધારણ ફાઇનલી જોયું હતું એ બંધારણ તો આ જે કન્સેપ્ટ કહેવામાં આવે કે ડબલ બોન્ડ છે લોન પેરનું દ્વિબંધ બને છે અને દ્વિબંધનો બને છે નેગેટિવ આ n આયન છે એનો બને છે ડબલ બોન્ડ બરાબર આ n આયન માઇગ્રેટ થાય છે એનો બને છે દ્વિબંધનો બને છે લોન પેર અહીંયા જોઈએ કે દ્વિબંધ એમનો છે બરાબર આ દ્વિબંધનો બને છે લોન પેરનો બને છે દ્વિબંધ આ દ્વિબંધનો બને છે એનાયન નો બને છે ડબલ બોન્ડ ને ડબલ બોન્ડ નો બને છે એના પાછી લોન પેર ડોનેટ કરી છે પોઝિટિવ ચાર્જ ની જગ્યાએ લોન પેર તો આ જે સંસ્પંદન છે એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને દ્વિબંધ વચ્ચેનું સંસ્પંદન છે ચાલો હવે વિદ્યાર્થી મિત્રો તમે બીજું સંસ્પંદન છે ફિનોલ નું કરો ચાલો જે ફિનોલ નું તમારે જાતે કરવાનું છે ફિનોલ માં કઈ રીતના આવીશ ફિનોલ માં શું થશે કે બે દ્વિબંધ છે દ્વિબંધ બે નહીં એક જ દ્વિબંધ કામ કરશે યાદ રાખવાનું દ્વિબંધ કેટલી કામ કરશે એક દ્વિબંધ જ સપોર્ટ દ્વિબંધનો બનશે દ્વિબંધનો શું બને છે દ્વિબંધનો બનશે ડબલ બોન્ડનો બને છે નેગેટિવ ચાર્જ જે વેલ્યુ અહીંયા શું આવે છે બરાબર અહીંયા ઓક્સિજનની વેલેન્સી 3 એક લોન પેર
અહીંયા OH પ્લસ ચાર્જ, કારણ કે આ પોઝિટિવ ચાર્જ નીચે ડોનેટ કરે છે, બરાબર, ઇલેક્ટ્રોન દાન કરતો હોવાથી પોઝિટિવ ચાર્જ. હવે જોઈએ નોન એનાયન નો બનશે ડબલ બોન્ડ ને ડબલ બોન્ડ નો બને છે. ડબલ બોન્ડ નો શું બનશે? ડબલ બોન્ડ નો બનશે એનાયન, બરાબર. આ જે આવે છે ચાર્જ, ઓકે, અને અહીંયા આગળ આવશે ડબલ બોન્ડ. અહીંયા જે આવે છે નોન પેર નો ડબલ બોન્ડ ને ડબલ બોન્ડ નો બનશે નેગેટિવ ચાર્જ નહીં, ઓકે. આ આવશે ડબલ બોન્ડ પ્લસ, ઓકે. અહીંયા જે નોન પેર હતું ત્યાં આવશે છેલ્લે જે છે નોન પેર નો ડબલ બોન્ડ અને ડબલ બોન્ડ નો બને, બરાબર. જે સ્ટ્રક્ચર આપણે શરૂ કર્યું એ જ સ્ટ્રક્ચર થાય છે આ લોન પેરના ઇલેક્ટ્રોન લોન પેર નો બનશે ડબલ બોન્ડની પાસે એક મહિને અહીંયા આ પ્રકારના જે એક્ઝામ્પલ્સ છે રોલના એ ખાસ પૂછાય છે તમારે હોમવર્કમાં ક્લોરોબેન્ઝીન, બ્રોમોબેન્ઝીન, બરાબર, અને ફ્લોરોબેન્ઝીન ના રેઝોનેટિંગ સ્ટ્રક્ચર તમારે જાતે ડ્રો કરવાનું. આના આધારે તમે કઈ ઇફેક્ટ શો કરશે એ તમે કહી શકશો. આ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ઓકે. હવે જોઈએ છીએ દ્વિબંધ વચ્ચેનું સંસ્પંદન. જોઈએ દ્વિબંધ વચ્ચેનું સંસ્પંદન છે એ કઈ રીતનું જોઈએ છીએ. દ્વિબંધ વચ્ચેનું સંસ્પંદન. તો પાંચમો પ્રકાર નંબર પ્રકાર નંબર 5 માં આવે છે. પ્રકાર નંબર 5 દ્વિબંધ વચ્ચેનું જોઈએ આ નાઇટ્રોબેન્ઝીન, ઓકે. નાઇટ્રોબેન્ઝીન પાસે નાઇટ્રોબેન્ઝીનના નાઇટ્રોજન પાસે શું નથી હોતું? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો. નાઇટ્રોજનની વેલેન્સી તમને શું કીધી હતી? 4 નો થાય છે, પણ અહીંયા 4 થઈ ગઈ છે, બરાબર. તો ખાસ ધ્યાન રાખવાનું નાઇટ્રોજન છે નાઇટ્રોબેન્ઝીનમાં નાઇટ્રોજન પાસે એક વધારાનો કોઓર્ડિનેશન કોવેલેન્ટ બોન્ડ સવર્ગ સહસંયોજક. હવે જોઈએ છીએ આપણે કે નાઇટ્રોબેન્ઝીનના નાઇટ્રોજનમાં જે આ સંસ્પંદન જોવા મળે છે એ કયા પ્રકારનું સંસ્પંદન છે જોઈએ, બરાબર. કે અહીંયા જોઈએ છીએ આ નાઇટ્રોબેન્ઝીન, ઓકે. તો આ નાઇટ્રોબેન્ઝીનના n ડબલ બોન્ડ, બરાબર, ઓકે. હવે શું થાય છે કે આ ડબલ બોન્ડની બનશે નેગેટિવ ચાર્જ અને આ નેગેટિવ ચાર્જ બનશે આ ઇલેક્ટ્રોન છે કેના તરફ ખેંચે છે? પોતાની તરફ ખેંચે છે. જ્યારે ફિનોલ હતો, ફિનોલમાં જે ઇલેક્ટ્રોન હતા, ફિનોલના ઇલેક્ટ્રોન એ શું કરતા હતા? નીચેની તરફ આપતા હતા અને આનો નેગેટિવ ચાર્જ બનાવતા હતા. જ્યારે અહીંયા આ પોતાની તરફ ખેંચતું હોય, બરાબર. આ જે છે અહીંયા તમે જોઈ શકશો કે આ અહીંયા આવશે નેગેટિવ ચાર્જ, બરાબર, અને અહીંયા આવશે ઓક્સિજન, એક વધારાની બોન્ડ ત્રીજી, બરાબર, અને
અહીંયા આવશે ડબલ બોન્ડ અને ડબલ બોન્ડ પછી અહીંયા આવશે પોઝિટિવ ચાર્જ આવ્યા પછી જે અહીંયા આપણે જોવા મળે છે બરાબર આ રીતનું સ્ટ્રક્ચર જોવા મળે હવે તો તમને ખબર છે પોઝિટિવ ચાર્જ નો થશે પોઝિટિવ શું કરશે ડબલ બોન્ડ નો બનશે પોઝિટિવ ચાર્જ નું માઇગ્રેશન પેલામાં જે સેમ સ્ટ્રક્ચર હતું બરાબર આ પાઈ ઇલેક્ટ્રોન છે કઈ સાઈડ જાય છે આ પાઈ ઇલેક્ટ્રોન છે એ અહીંયા જશે એનો બનશે પાઈ ઇલેક્ટ્રોન પોઝિટિવ ચાર્જ અહીંયા એન નેગેટિવ ચાર્જ હવે જોઈએ આ જે V1 છે V1 ના અહીંયા માઇગ્રેટ થશે એનો બનશે બોન્ડ નેગેટિવ ચાર્જ આ જે છે અહીંયા અહીંયા આવશે આપણે જે ઉદાહરણ છે તો બેન્ઝીન માઇનસ નાઇટ્રોજન બોન્ડ નેગેટિવ ચાર્જ જે નાઇટ્રોબેન્ઝીનનું બંધારણીય સૂત્ર આપણે જે જોવા મળે આ નાઇટ્રોજનના નાઇટ્રોબેન્ઝીનના નાઇટ્રોજન પાસે લોન પેર જોવા મળતી તો આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાનું ફિનોલમાં આ આખું ફિનોલ છે બરાબર તો આવા બીજા કયા કયા ઉદાહરણો લઈ શકીએ ચાલો ને આપણે લઈએ ફિનોલ આલ્ડીહાઇડ લઈએ આલ્ડીહાઇડમાં શું થાય છે આલ્ડીહાઇડમાં આ જ પ્રકારનું એક સંયોજન છે એસિટોફિનોલ લ્યો તમે પણ એ આ જ પ્રકારનું તમને જોવા મળશે બરાબર અહીંયા શું થાય છે ઓછું વિદ્યુતઋણ તત્વ વધુ વિદ્યુતઋણ તત્વ તરફ એટ્રેક્શન પામે છે અને દ્વિબંધનો બને છે આ ચાર્જ અહીંયા જે આવશે એ બરાબર પોઝિટિવ ચાર્જ હાઇડ્રોજન આનો બનશે પોઝિટિવ ત્યારબાદ આ જે લોન દ્વિબંધ છે એ આવશે બેન્ઝાઇનની આ સ્ટ્રક્ચરનું અહીંયા પોઝિટિવ ચાર્જ અહીંયા બનશે COO માઇનસ પ્લસ આ રીતના આ સ્ટ્રક્ચરમાં દ્વિબંધ આવશે અહીંયા એમ થાય છે આ રીતના પ્લસ આ દ્વિબંધ અહીંયા આવશે જે મૂળ રચના હતી આ ખાસ દરેક વિદ્યાર્થીઓને વિનંતી ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ જોઈન્ટ થયું છે કે ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ જોઈન્ટ જો બેન્ઝીન રિંગના ઇલેક્ટ્રોન નાઇટ્રો શું કરે છે પોતાની તરફ ખેંચે છે બરાબર નાઇટ્રો સમૂહ છે એ પોતાની તરફ ખેંચે છે માટે એની જે ઇલેક્ટ્રોન ડેન્સિટી છે બેન્ઝીન રિંગની ઇલેક્ટ્રોન ડેન્સિટી શું કરશે ઓછી કરશે જ્યારે ફિનોલ છે એ બેન્ઝીન રિંગની ઇલેક્ટ્રોન ડેન્સિટીમાં વધારો કરે છે એના આધારે
રેઝોનન્સમાં જે ઇફેક્ટ જોવા મળે છે પ્લસ આર અને જે માઇનસ આર ઇફેક્ટ જોવા મળે છે બરાબર જે સમૂહો છે આ OH માઇનસ NH માઇનસ બરાબર SH OR બરાબર ઓક્સિજન માઇનસ ઓક્સાઇડ બરાબર NH COR એનિલાઇડ બરાબર N મોનોમિથાઇલ એમાઇડ ડાયમિથાઇલ એમાઇડ બરાબર કે આ બધા જે સંયોજનો છે જે ઇલેક્ટ્રોન ને આપે છે બરાબર લોન પેર ઇલેક્ટ્રોન બેન્ઝીન રિંગ તરફ આપે છે માટે આ જે સમૂહ છે પ્લસ આ જે નાઇટ્રો સમૂહ છે બરાબર જે બેન્ઝીન રિંગ તરફથી ખેંચે છે આલ્ડીહાઇડ છે એસિડ ક્લોરાઇડ છે એસિટોક્લોરાઇડ છે જે માઇનસ આર છે બેન્ઝીન ના ઇલેક્ટ્રોન્સ છે એ પોતાની તરફ ખેંચી લે છે એની ક્રિયાશીલતામાં ઘટાડો કરે છે આ કોન્સેપ્ટ સમજવું ખાસ ખૂબ જ આ તબક્કે જરૂરી છે તો આ તો આપણે પ્રકાર નંબર 5 છેલ્લો પ્રકાર તમને સમજાવવાનો છે એ સમજાવ્યો કે લાસ્ટ પ્રકાર છે એ આ રીતનું છે conjugation in between conjugation in between conjugation અહીંયા જોઈએ આ R1 અહીંયા છે આ NH2 નાનું કોન્જ્યુગેશન દ્વિબંધ અને આ કેટ આયન વચ્ચે અહીંયા શું થાય છે આ નેગેટિવ ચાર્જ છે નેગેટિવ ચાર્જનો બનશે દ્વિબંધ અને જે આ કાર કેટાયન બનશે અહીંયા આ રીતે અહીંયાથી આ સ્ટ્રક્ચર આ CH ડબલ બોન્ડ NH CH2 અહીંયા જે દ્વિબંધના પોઝિટિવ ચાર્જ જોઈ લઈએ આપણે Okay. So happens. This is a stable rest. That is company. Okay. So are the six any possibilities કે જે રેઝોનન્સ માં આપણે મદદરૂપ થાય છે ઓકે ખ્યાલ આવી ગયો આ શું કામ સ્ટેબલ છે એ સ્ટેબિલિટી ઓર્ડરમાં આપણે ચેક હવે મારે તમને જે સમજાવવાનું છે કે કાર કેટાયનમાં કેવું થાય છે એના એનું બીજા જે ઉદાહરણો છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં બરાબર તમને એક ક્વેશ્ચન સમજાવી દઉં કે ફિનોલ છે
ફિનોલ સંયોજન કરતા ફિનોલ અને મિથેનોલ અને તમને એવું કીધું કે નાઇટ્રોજન છે પેરા નાઇટ્રો તો આમાં એસિડિક કયું વધારે છે ફિનોલ છે એ એસિડિક છે ઓકે રાઈટ મિથેનોલ છે એ ન્યુટ્રલ છે તટસ્થ છે નાઇટ્રોફિનોલ છે એ વધુ એસિડિક છે બરાબર આવું આવું તો જે ફિનોક્સાઇડ આયન છે ફિનોલમાંથી ફિનોક્સાઇડ આયન બને છે બરાબર અને મિથેનોલમાંથી મિથોક્સાઇડ આયન અને અહીંયા H+ અહીંયા પણ H+ આના pK એનું મૂલ્ય બરાબર અહીંયા pK નું મૂલ્ય આપણે 10 જેવું છે અહીંયા 15 આ ફિનોક્સાઇડ આયન છે એની લોન પેર શું કરશે લોન પેર ફિનોક્સાઇડ આયન ની બરાબર લોન પેર का होगा डबल बॉन्ड और नेगेटिव चार्ज અને ડબલ બોન્ડ નો નેગેટિવ ચાર્જ डबल बॉन्ड का लोन पेर का डबल बॉन्ड एक જ લોન પેર યુઝ થાય છે બરાબર જે લોન પેર છે દ્વિબંધ હવે શું થાય છે આ જે લોન પેર છે એનો દ્વિબંધના બાજુના કાર્બન આનું બનશે લોન પેર બરાબર નેગેટિવ ચાર્જ લખી એના ત્યાર પછી આ ફિનોક્સાઇડ આયન છે એનો આ લોન પેર એનો અહીંયા તો જેમ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર વધારે એમ તેની સ્થિરતા વધુ હોય છે સ્થિરતા વધુ છે માટે એની એસિડિકતા વધુ છે અહીંયા જે કાર્બન છે sp3 થયેલું છે આ જે કાર્બન છે 2 છે અહીંયા સમીકરણ થતું નથી અહીંયા સમીકરણ આ કન્સેપ્ટ એસિડિક ફિનોલનો જે H+ આયન છે એસિડિક છે મિથેનોલનો H+ આયન છે એ તટસ્થ છે મિથેનોલનો H+ આયન મળે છે નાઇટ્રોબેન્ઝીન હવે ફિનોલ પ્લસ નાઇટ્રોબેન્ઝીન ત્યારે તમારે ફિનોક્સાઇડ આયન બનશે પરંતુ બેન્ઝીન રિંગના ઇલેક્ટ્રોન નાઇટ્રોજન પોતાના તરફ ખેંચી રાખે હોવાથી એ H+ આયન સરળતાથી માટે જે એસિડ ઝડપથી રિમૂવ થતું પ્રબળતા કેવી વધુ હોય માટે એસિડિક પ્રબળતા ફિનોલ કરતા નાઇટ્રોબેન્ઝીન more acidic then અહીંયા સુધી રાખીએ થેન્ક યુ વેરી મચ દરેક વિદ્યાર્થી મિત્રો કોઈ પણ બીજો ટોપિક તમને ન સમજાતો ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો દરેક વિદ્યાર્થીઓને વિનંતી છે કે પોતે મેક્સિમમ મહેનત કરે અને સાથે સાથે લખતા પણ જેનાથી કરી અને
તમે લોકો દરેક વિદ્યાર્થીઓને આપણે બધું મટીરિયલ પૂરું પાડી શકીએ, બધા વિડીયોઝ કંઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ્સમાં તમે સજેસ્ટ કરી શકો. થેન્ક યુ.